કડવી યુટ્યુબ ચેનલ, હું છું હિતેશ કડવી. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ 12ની બોર્ડની પરીક્ષાને લઈને અમને એક અગત્યના સમાચાર મળ્યા છે, તમારી સાથે શેર કરીશ. હાલ જે સીબીએસઈ તરફથી જે ન્યૂઝ મળે છે એની અંદર એવું છે, જો અત્યારે એક ચોખ્ખી વાત કહું તમને, સીબીએસઈ બોર્ડ એક્ઝામિનેશન કેન્સલ કરાવવા માટે સીબીએસઈના દરેક સ્ટુડન્ટ પ્લસ એના પેરેન્ટ્સ, બધા ચીફ જસ્ટિસ, મતલબ કે જે મેઇન એજ્યુકેશન મિનિસ્ટર છે, એમને લેટર લખે છે અને એક્ઝામ કેન્સલ કરાવવા માટેની બહુ મોટી મુહિમ ચાલે છે અત્યારે. તો એ એક ટ્રેન્ડિંગ ટોપિક છે અત્યારે ટ્વિટર પર ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, બરાબર. તો આપણે ગુજરાતની એક વાત કરીએ, ફર્સ્ટ ઓફ ઓલ સીબીએસઈની બોર્ડ એક્ઝામના ન્યૂઝ શું છે, એ લોકો બધા કેન્સલ કરાવવાની જ માંગ કરે છે, કાં તો એ લોકો ઓનલાઈન લે કાં તો કેન્સલ કરે, બંનેમાંથી એક કોઈ પણ એક ઓપ્શન ચૂઝ કરવાનો છે સીબીએસઈના સ્ટુડન્ટને નહીં, પેલા એજ્યુકેશન મિનિસ્ટરને. આપણે તો પોતાને ચૂઝ કરવા માટે ઓપ્શન આપ્યા છે અને એમાંથી પણ અત્યારે શું કીધું છે કે એમસીક્યુની નથી લેવાની, ફૂલ કોર્સ જે જૂની પદ્ધતિ છે એ મુજબ પરીક્ષા લેવાનું કીધું છે. પણ આપણે માંગ કરીએ અત્યારે એમસીક્યુની પદ્ધતિથી લેવાય, કારણ કે ઓફલાઈન જો તમે 50-50 વાળું આપવા જશો તો એની અંદર તમને લોસ છે, પ્લસ એની અંદર મોટાભાગના વિદ્યાર્થીઓને કોરોના સંક્રમિત થવાના અને એ બધા ચાન્સીસ રહેલા છે. તો મે બી આપણે પણ એવા ઓપ્શન રાખવા જોઈએ, કાં તો એક્ઝામ કેન્સલ કરો કાં તો ઇન્ટરનલ રીએસેસમેન્ટથી પાસ કરી આપો એટલે કેન્સલ કરો, એ પહેલું ઓપ્શન આપણું રહેવું જોઈએ. બીજું ઓપ્શન છે 90 મિનિટની પરીક્ષા લો અને એમસીક્યુ થકી અમને સારી રીતના એક્ઝામ અમે કન્ડક્ટ કરી શકીએ એ રીતના નજીકમાં લેવી જોઈએ. આ એક ન્યૂઝ તમે જોઈ હશે, હું તમને જરા વાંચીને સમજાવું. સીબીએસઈની ધોરણ 12ની પરીક્ષાનું બહુવિકલ્પ પ્રશ્નપત્ર 90 મિનિટનું રહે તેવી શક્યતા. 90 મિનિટના પ્રશ્નપત્રમાં બહુવિકલ્પ પ્રકારના અને ટૂંક જવાબી પ્રશ્નો પૂછવામાં આવશે. 3 રાજ્યોએ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને વેક્સિન અપાયા બાદ પરીક્ષાની તરફેણ કરી. એટલે હવે વિદ્યાર્થીઓને આગળ, આપણે તો વેક્સિન એટલી બધી થઈ નથી પણ આપણે માંગ કરીએ તો આપણી એક્ઝામ રદ થઈ શકે છે, અને જો રદ ન થાય તો આપણે 90 મિનિટની એમસીક્યુ એક્ઝામ કન્ડક્ટ કરાવી શકીએ. કારણ કે અત્યારે આપણા એક પણ, જુઓ અત્યારે આપણને એક પણ જસ્ટિસ મળી નથી, ધોરણ 12ના વિદ્યાર્થીને એક પણ જસ્ટિસ, જે તમે મહેનત કરી એનું કંઈ મળ્યું નથી. તો તમે માંગ કરી શકો કે તમને અત્યારે એ લોકો થોડું ઘણું, એટલે કે 90 મિનિટની એક્ઝામ લઈને તમારા હિતમાં થોડો નિર્ણય આવે એવું કરી શકો છો, બરાબર. બટ તમે જોડે જોડે વાંચતા પણ રહેજો, કારણ કે મને ટ્રસ્ટ નથી આપણા કોઈ પણ ઉપરી લેવલના જે લોકો છે એમની ઉપર, એ લોકો તમારા જસ્ટિસ માટે પણ વિચારતા.